ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજથી આપણે ઇંગ્લિશમાં રિવિઝન કરીશું. તમારે રોજ નોટિફિકેશન જોતું રહેવાનું, કારણ કે તેની અંદર જ તમારા ટાઈમટેબલ, સિલેબસ, બધી આગળની ઇન્ફોર્મેશન તમને તેમાંથી જ મળશે. અને ખાસ ધ્યાન આપવાનું કે ટેક્સ્ટ બુક રિફર કરવાની ફરજિયાત રહેશે. બરાબર ને બાળકો? આજે આપણે રિવિઝનની અંદર મિનિંગ્સ જોઈએ, લેસનના મિનિંગ્સ જોઈએ, ફક્ત મિનિંગ્સ જોઈએ. બરાબર? હવે સ્ટાન્ડર્ડ 6 યુનિટ 1 વેર વર યુના મિનિંગ્સ: લિટલ વન નાનું બાળક, રોલ ઓવર ગબડવું, ફેલ ડાઉન નીચે પડવું, ગુડ નાઇટ શુભરાત્રિ, અને સો એટલે તેથી. ફરીથી, લિટલ વન એટલે કે નાનું બાળક, રોલ ઓવર ગબડવું, ફેલ ડાઉન નીચે પડવું, ગુડ નાઇટ શુભરાત્રિ, અને સો એટલે તેથી. કાઉન્ટ ગણવું, બિહાઇન્ડ એટલે પાછળ, શાર્પનર અણી કાઢવાનું સાધન, સ્કેલ ફૂટપટ્ટી, પુટ એટલે મૂકવું, નિયર પાસે, લાસ્ટ યર ગયા વર્ષે, યસ્ટરડે ગઈકાલે, રિમેમ્બર યાદ રાખવું, અને ક્લિનિક એટલે દવાખાનું. ફરીથી, કાઉન્ટ ગણવું, બિહાઇન્ડ પાછળ, શાર્પનર અણી કાઢવાનું સાધન, સ્કેલ ફૂટપટ્ટી, પુટ મૂકવું, નિયર પાસે નજીક એમ પણ થાય, લાસ્ટ યર ગયા વર્ષે, યસ્ટરડે ગઈકાલે, રિમેમ્બર યાદ રાખવું, ક્લિનિક એટલે કે દવાખાનું. આપણે અનિયમિત ક્રિયાપદના ભૂતકાળના રૂપો પણ જોઈ લઈએ. ફોલ, ફેલ, અનિયમિત ક્રિયાપદના ભૂતકાળના રૂપો, એટલે કે આપણે ભૂતકાળના રૂપો જોઈએ ક્રિયાપદના. FALL ફોલ એટલે તેનું ભૂતકાળનું રૂપ થાય છે ફેલ. બરાબર? ફોલ એટલે શું? નીચે પડવું. તેનું ભૂતકાળનું રૂપ થાય છે ફેલ. શાઇન, SHINE એટલે પ્રકાશવું, એનું ભૂતકાળનું રૂપ થાય છે શોન, SHONE. બરાબર? SHINE શાઇન એનું ભૂતકાળનું રૂપ થાય છે SHONE શોન. થિંક, THINK થિંક, અને એનું ભૂતકાળનું રૂપ થાય છે થોટ, THOUGHT થોટ. થિંક, THINK થિંક, એનું ભૂતકાળનું રૂપ થાય છે THOUGHT થોટ. ફ્રીઝ, FREEZE ફ્રીઝ એટલે કે થીજી જવું, એનું ભૂતકાળનું રૂપ થાય છે ફ્રોઝ, FROZE. ફરીથી બાળકો, FREEZE ફ્રીઝ એ થીજી જવું, એનું ભૂતકાળનું રૂપ થાય છે ફ્રોઝ. લીવ, LEAVE લીવ, એનું ભૂતકાળનું રૂપ થાય છે લેફ્ટ. ફીલ, ફીલ એટલે લાગવું, ફેલ્ટ, FELT. ફીલ, FEEL ફીલ, અને FELT ફેલ્ટ. PUT પુટ, પુટ એટલે મૂકવું, અને તેનું શું થાય છે? પુટ જ રહે છે, એનું ભૂતકાળનું રૂપ પણ પુટ જ રહે છે. કટ, CUT કટ એટલે કે કાપવું, તેનું પણ ભૂતકાળનું રૂપ કટ જ રહે છે. બરાબર? ચાલો ફરીથી જોઈ લઈએ. ફોલ, ફેલ, શાઇન, શોન, થિંક, થોટ, ફ્રીઝ, ફ્રોઝ, લીવ, LEAVE લીવ, એનું લેફ્ટ, LEFT લેફ્ટ, લીવનું ભૂતકાળનું રૂપ શું થાય છે? લેફ્ટ. ફીલ, ફેલ્ટ, પુટ, પુટ, અને કટનું કટ. ઇટ વોઝ અ કોલ્ડ ડે, એના મિનિંગ જોઈએ. લાસ્ટ યર ગયા વર્ષે, સનશાઇન સૂર્યપ્રકાશ, ફ્રીઝ એટલે થીજી જવું, વોર્મ ક્લોથ્સ ગરમ કપડાં, યુઝ્યુઅલી સામાન્ય રીતે, હેવીલી ભારે જોરદાર, કોલ્ડ ડે ઠંડીનો દિવસ, બીકોઝ એટલે કારણ કે, અને પ્રેઝન્ટ એટલે હાજર. બરાબર? ફરીથી, લાસ્ટ યર એટલે ગયા વર્ષે, સનશાઇન સૂર્યપ્રકાશ, ફ્રીઝ થીજી જવું, વોર્મ ક્લોથ્સ એટલે ગરમ કપડાં, યુઝ્યુઅલી સામાન્ય રીતે, હેવીલી ભારે જોરદાર રીતે, કોલ્ડ ડે એટલે ઠંડીનો દિવસ, અને બીકોઝ
કારણ કે, અને પ્રેઝન્ટ એટલે હાજર. PRESENT પ્રેઝન્ટ એટલે શું? હાજર. હવે આપણે યુનિટ 2 આઈ ચેક્ડ ઇટ ના મિનિંગ્સ જોઈએ. બરાબર, ટુ મોચોવાળા. યુનિટ 2 બોથ બંને, સ્વિમ તરવું, રિવર નદી, એન્ટર પ્રવેશ, શાઉટ SHOUT શાઉટ એટલે બૂમ પાડવી, એંગ્રી ગુસ્સો, પ્રોબ્લેમ સમસ્યા, સેટિસ્ફાય એટલે સંતોષ, સેલ એટલે સહેલ કરવી, અક્રોશ આર પાર, પ્રીટિયર એટલે વધારે સુંદર, બ્રિજ પુલ, બવ એટલે ધનુષ, હેવન સ્વર્ગ, ઓવરટોપ એટલે ની ઉપર, અને બિલ્ડ એટલે બાંધવું. ફરીથી BOTH બોથ એટલે બંને, સ્વિમ SWIM સ્વિમ એટલે તરવું, રિવર RIVER રિવર એટલે નદી, એન્ટર ENTER એન્ટર એટલે પ્રવેશ, શાઉટ SHOUT શાઉટ એટલે બૂમ પાડવી, એંગ્રી ANGRY એંગ્રી એટલે ગુસ્સો, પ્રોબ્લેમ PROBLEM પ્રોબ્લેમ એટલે સમસ્યા, સેટિસ્ફાય SATISFY સેટિસ્ફાય SATISFY સેટિસ્ફાય એટલે સંતોષ, સેલ SAIL સેલ એટલે સહેલ કરવું, અક્રોસ ACROSS અક્રોસ એટલે આર પાર, પ્રીટિયર PRETTIER પ્રીટિયર એટલે વધારે સુંદર, PRETTIER પ્રીટિયર એટલે વધારે સુંદર, બ્રિજ BRIDGE બ્રિજ એટલે પુલ, બવ BOW બવ એટલે ધનુષ, હેવન હેવન એટલે સ્વર્ગ HEAVEN હેવન એટલે સ્વર્ગ, ઓવરટોપ OVER TOP ટોપ ઓવરટોપ એટલે ની ઉપર, અને BUILD બિલ્ડ એટલે બંધ. હવે આપણે લેસન નંબર 3 ના મિનિંગ્સ જોઈએ. ફાઉન્ટેન 1 યુનિટ 3 ફાઉન્ટેન 1. ટુ બી બોર્ન એટલે જન્મવું, વર્સ WORSE વર્ષ એટલે વધારે ખરાબ, ક્રિમેટ CREMATE એને ક્રિમિટ પણ કહેવામાં આવે, અગ્નિદાહ દેવો, રોબર લૂંટારો, ROBBER રોબર એટલે લૂંટારો, સેન્ટ SAINT સેન્ટ એટલે સંત, બ્રેવ BRAVE બ્રેવ એટલે બહાદુર, ક્રોપ્સ CROPS ક્રોપ્સ એટલે પાક, વેલ્ધી WEALTHY ફરીથી WEALTHY વેલ્ધી એટલે પૈસાદાર, ટીઝ TEASE ટીઝ એટલે ખીજવવું ચીરવવું, TEASE ટીઝ એટલે ખીજવવું ચીરવવું, ધ કાવર્ડ COWARD કાવર્ડ એટલે ડરપોક, ડેકોઇટ્સ DACOITS ડેકોઇટ્સ એટલે ધાર પાડવો, ઓર્નામેન્ટ્સ ORNAMENTS ઓર્નામેન્ટ્સ એટલે ઘરેના આભૂષણ, ટીચર લેશન એટલે પાઠ ભણાવવો, ટ્રેપ TRAP એટલે ટ્રેપ એટલે કોઈને યુક્તિથી પકડવું, અને ચેલેન્જ CHALLENGE ચેલેન્જ એટલે શું? પડકાર. ફરીથી ટુ બી બોર્ન એટલે જન્મવું, વર્ષ એટલે વધારે ખરાબ, ક્રિમેટ અગ્નિદાહ આપો, રોબર લૂંટારો, સેન્ટ એટલે સંત, બ્રેવ બહાદુર, ક્રોપ્સ એટલે પાક, વેલ્ધી પૈસાદાર, ટીઝ ખીજવવું, કાવર્ડ ડરપોક, ડેકોઇટ્સ ધાર પાડવો, ઓર્નામેન્ટ્સ ઘરેના, ટીચર લેસન પાઠ ભણાવવો, ટ્રેપ એટલે કોઈને યુક્તિથી પકડવું, ચેલેન્જ એટલે પડકાર. બરાબર, ચાલો હવે આપણે નીચે આપેલા ક્રિયાપદને ભૂતકાળના રૂપમાં લખો. સિંગ સેંગ SING સિંગનું શું થઈ જશે બાળકો? SANG સેંગ. WRIT રાઇટનું રોટ WROTE રોટ. બીકમ BECOME બીકમનું ભૂતકાળ થાય છે બીકેમ BECAME. બરાબર. મેરી MARRY મેરી તો MARRIED મેરીડ. ફોલ FALL ફોલ. ફેલ FELL ફેલ. ટીચ TEACH ટીચનું ભૂતકાળનું રૂપ થાય છે ટોટ. સ્પેલિંગ બરાબર જોજો, TAUGHT. બરાબર, બધાની સ્પેલિંગ તમારે બરાબર યાદ રાખવાની છે. હાઇડ HIDE હાઇડ. હીડ HID હીડ. CSEEC SAW સો. ગીવ GIVE ગીવ. ગેવ GAVE ગેવ. ગેટ ગોટ. ડુ ડીડ. હેવ હેડ. બરાબર, ફરીથી બાળકો સિંગ સેંગ, રાઇટ રોટ, બીકમ બીકેમ, મેરી મેરીડ, ફોલ ફેલ,
ટીચ, ટોટ, હાઇડ, હિડ, સી, શો, ગીવ, ગેવ, ગેટ, ગોટ, ડુ, ડીડ, હેવ અને હેડ. ચાલો બાળકો, તો આજે આપણે શું જોયું તો કે લેસન નંબર 1, 2, 3ના મિનિંગ્સ જોયા અને ક્રિયાપદના ભૂતકાળના રૂપો જોયા. તો તેની PDF પણ મોકલાવીશ, એટલે જેનું બાકી હોય તે મહેરબાની કરીને લખો અને રિવિઝનની તૈયારી કરો. રિવિઝનની અંદર બધામાંથી MCQ પૂછવામાં આવશે, એટલે બધી જ રીતની તૈયારી કરવાની, સાથે ટેક્સ્ટ બુક પણ તમારે રાખવાની છે. થેન્ક યુ.